અત્યારે ગરમીની શરૂઆત થઈ ગઈ એટલે માર્કેટમાં જુઓ ને તો ચીકુ બહુ સરસ મીઠા અને સાઈઝમાં મોટા આવે છે. આખા વર્ષ માટે ચીકુમાંથી ડ્રાય પાવડર બનાવવો હોય ને તો તેની રીતનો વિડીયો અમારી ચેનલ પર મૂકેલો છે, જેની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો એ રીત જોઈ અને ચીકુ પાવડર જરૂરથી બનાવી લેજો. પણ આજે તો ગરમીમાં ઠંડક આપે ને તેવી ચીકુની બે ઠંડી ઠંડી રેસીપી લઈને આવી છું, જે એકદમ સહેલી છે અને ઇન્સ્ટન્ટ બની જાય છે અને આ ગરમીમાં ખાવાની પણ મજા આવે છે. તો ચીકુની પહેલી વાનગી બનાવવા માટે અહીં 500 ગ્રામ ચીકુમાંથી 2 ચીકુ લઈ તેની છાલ ઉખાડી લેવાની છે. ઉનાળાની શરૂઆત થાય ને એટલે કેરી પહેલા ચીકુ આવે, જે ખૂબ જ ઠંડક આપનાર. વળી ગરમીના લીધે ચીકુ ખાવાથી શરીરમાં ગ્લુકોઝની કમી હોય ને તો તે પણ પૂરી થઈ જાય છે. છાલ ઉખાડી લીધા પછી ચીકુના આ રીતે નાનાથી મોટા ટુકડામાં કટ કરી લેવાના છે. અહીં ચીકુના ટુકડા કરી લીધા છે. પછી આ ટુકડાને મિક્સરના લિક્વિડના જારમાં ઉમેરી દેવાના. સાથે 2 ટીસ્પૂન ખાંડ ઉમેરશું અને બરફના ટુકડા પણ ઉમેરી દેવાના. આ વાનગીનું હવે એક ખાસ સ્વાદ આપવા માટે 2 ટીસ્પૂન કોપરાનું સૂકું ઝીણું ખમણ છે ને તે ઉમેરી દેવાનું. હવે મિક્સરના જારનું ઢાંકણ ઢાંકી પીસી લેવાનું છે. પીસ્યા પછી જુઓ, ખાંડ, કોપરું, બરફ અને બધું મિક્સ થઈ ચીકુનો પલ્પ તૈયાર થઈ ગયો છે. તો આ સમયે તેમાં 1 ગ્લાસ દૂધ છે ને તે મલાઈ સહિત જ ઉમેરી દઈશું, જેથી આ વાનગી છે ને તે એકદમ થીક અને ક્રીમી બને. જારનું ઢાંકણ ઢાંકી બધું પીસી લેવાનું. પીસ્યા પછી બનેલા ચીકુ કોકોનટ મિલ્કશેકને 1 ગ્લાસમાં પીરસી પણ લઈએ. રેગ્યુલર ચીકુ શેક તો આપણે બધા બનાવતા હોઈએ છીએ, પણ જો કોપરાનું ખમણ ઉમેરી અને મિલ્કશેક ના ચાખ્યો હોય ને તો આ રીતે ચીકુ કોકોનટ મિલ્કશેક જરૂરથી બનાવજો. નવા સ્વાદ સાથેનો ખૂબ જ અલગ અને સરસ આ ચીકુ કોકોનટ મિલ્કશેક બને છે. પીરસેલા મિલ્કશેકને હવે આપણે ચીકુની સ્લાઇસ વડે ગાર્નિશ કરી લઈએ. પરંતુ જો તમને ચીકુ કોકોનટ મિલ્કશેક ના ભાવતો હોય ને તો તેના બદલે આજે આપણે બીજી ઠંડી વાનગી ઇન્સ્ટન્ટ બનાવવાના છીએ, જેના માટે મેં 4 નંગ મીઠા અને સાઈઝમાં મોટા પાકેલા ચીકુ લીધા છે. આ ચીકુની પણ એકદમ પતલી છાલ ચપ્પુ વડે ઉખાડી લેવાની. અને આ ચીકુમાંથી તો આપણે બાળકોને ભાવે ને તેવી ટેસ્ટી ઠંડી વાનગી બનાવવાના છીએ. ચીકુની છાલ ઉતરી જાય ને એ પછી આવો વચ્ચેનો સફેદ ભાગ અને કાળા બીજ દૂર કરી લેવાના અને લાંબા ટુકડામાં સમારી લેવાના છે. અહીં બધા ચીકુમાંથી મેં 3 ચીકુની આવી લાંબી ચિપ્સ કરી છે અને 1 ચીકુના મીડિયમથી નાના આવા ટુકડા કરી લીધા છે. આમ ચીકુના બંને અલગ અલગ ટુકડાનો અલગ અલગ ઉપયોગ કરશું. હવે ચીકુના મોટા ટુકડા છે ને તેને મિક્સરના લિક્વિડ જારમાં ઉમેરી દઈશું. તેમાં સાથે 3 ટીસ્પૂન ખાંડ ઉમેરી દેવાની અને 1/8 કપ જેટલું પાણી ઉમેરશું, જેથી આ ચીકુ એકદમ સરસ પીસાઈ પેસ્ટ બની જાય. જારનું ઢાંકણ ઢાંકી એકદમ સરસ પીસ્યા પછી અહીં જુઓ, ચીકુનો લિક્વિડ પલ્પ બની તૈયાર થયો છે. તો આ સમયે તેમાં કન્ડેન્સ મિલ્ક ઉમેરવાનું છે. મારે કન્ડેન્સ મિલ્ક ફ્રીઝમાં પડ્યું રહ્યું, જેથી આવું થીક થઈ ગયું છે. તો 2 ટેબલસ્પૂન આ થીક કન્ડેન્સ મિલ્ક પીસેલા ચીકુના પલ્પમાં ઉમેરી દઈશ. સાથે જ મેં અહીં ફ્રેશ ક્રીમનું 100 ml નું પેકેટ લીધું છે. તો આ બધું જ ફ્રેશ ક્રીમ છે ને તે સાથે જ ચીકુના પલ્પમાં ઉમેરી દઈશું. ફ્રેશ ક્રીમ ઉમેરવાથી આ વાનગી બનાવવા માટે દૂધ ઉકાળી અને ઉમેરવાની જરૂર નહીં પડે અને બન્યા પછી એકદમ થીક મલાઈવાળી આ ઠંડી ઠંડી વાનગી બની તૈયાર થશે. હવે જારનું ઢાંકણ ઢાંકી બધું સહેજ એવું પીસી લેવાનું છે. પીસ્યા પછી ઢાંકણ ખોલતા જુઓ, એકદમ થીક ક્રીમી ફ્લફી મિશ્રણ બની અને તૈયાર થશે. અહીં બનેલા ચીકુના મિશ્રણને એક આઈસ્ક્રીમ કન્ટેનરમાં અથવા આવા પ્લાસ્ટિક બોક્સમાં કાઢી લઈશું. આજે આપણે ચીકુનું આઈસ્ક્રીમ બનાવીએ છીએ, પરંતુ એ પણ દૂધ ઉકાળવાની, ઘાટું કરવાની કે પછી કસ્ટર્ડ પાવડર ઉમેરવાની ઝંઝટ વગર ફક્ત ફ્રેશ ક્રીમમાંથી બનતો આ આઈસ્ક્રીમ છે ને તે સ્વાદમાં એટલો બધો સ્વાદિષ્ટ અને ક્રીમી બને છે ને કે ના પૂછો વાત. બધું લિક્વિડ પ્લાસ્ટિક કન્ટેનરમાં કાઢી લીધા પછી ચીકુના નાના ટુકડા કર્યા હતા ને તે લઈ અને આ રીતે આ લિક્વિડ મિશ્રણની અંદર થોડા અંતરે ઉમેરી દઈશું, જેથી આ આઈસ્ક્રીમ ખાઈએ ને ત્યારે પલ્પ સાથે અંદર ચીકુના ટુકડા આવશે ને તો આઈસ્ક્રીમ ખાવાની બહુ જ મજા આવે. હવે બનેલા આઈસ્ક્રીમના મિશ્રણને ઢાંકણ ઢાંકી દઈએ અને 5 થી 6 કલાક માટે ફ્રીજના કુલરમાં જામવા માટે રાખી દેવાનો છે. આશરે 6 કલાક પછી ફ્રીઝ થયેલા ચીકુ આઈસ્ક્રીમના કન્ટેનરને ફ્રીઝરમાંથી બહાર કાઢી અને ઢાંકણ ખોલતા અહીં ઠંડો ચીકુ આઈસ્ક્રીમ બની અને તૈયાર થયો છે. આઈસ્ક્રીમ સ્કૂપર વડે બનેલા ચીકુ આઈસ્ક્રીમના સ્કૂપ અલગ કાઢી લઈએ
અને કપમાં પીરસી પણ લઈએ. બિલકુલ બરફ વગરનો ચીકુના ટુકડા સાથે બનતો આ ચીકુ આઈસ્ક્રીમ એક વખત જમાવ્યા પછી નોર્મલ આઈસ્ક્રીમની જેમ બીજી વખત પીસવાની પણ જરૂર નથી રહેતી. છતાં પણ એકદમ સ્મૂધ અને ક્રીમી આઈસ્ક્રીમ બનશે, જે એક બાઈટ તમે ચાખશો ને એટલે તમને ખ્યાલ આવી જ જશે. તો અત્યારે ચીકુની સિઝન જ છે. આ સહેલી રીતે આઈસ્ક્રીમ બનાવી અને રાખી દો ને તો પછી ગમે ત્યારે તમને મન થાય ત્યારે, અથવા મહેમાન અચાનક આવી જાય ને તો પણ પીરસો ને તો ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાવાની મજા જ આવી જશે, એ ગેરંટી. તો ફ્રેન્ડ્સ, આજે ઉનાળાની શરૂઆતમાં ચીકુની બે ખૂબ જ ઉપયોગી અને ઠંડી ઠંડી રેસીપી ચીકુ કોકોનટ મિલ્કશેક અને ચીકુ આઈસ્ક્રીમ આપણે બનાવ્યા. બંને રેસીપી ખૂબ જ સહેલી છે, ખૂબ જ ટેસ્ટી અને ઠંડક આપનારી છે. તો જરૂરથી બનાવજો અને ઘરમાં બધાને ખવડાવજો. એ પછી કહેજો કે આ સહેલી ટેસ્ટી રેસીપી તમને કેવી લાગી. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરી લેજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.